सहनावतु सहनौ भुनक्तु सह वीर्यंकरवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्ति शान्ति शान्तिः। ॐ भद्रं कर्णेभिः शृणुयाम देवाः, भद्रं पश्ये माक्षभिर्यजत्राः, स्थिरैरङ्गैः स्तुष्टुवागुंसस्तनूभिः व्यशेम देवहितं यदायुः। स्वस्ति नैन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तार्क्ष्यो अरिष्टनेमिः, स्वस्ति नो बृहस्पतिर्दधातु। ॐ शान्ति शान्ति शान्तिः। हरिः ॐ श्रीगुरुभ्यो नमः। हरिः ॐ। सदाशिवसमारम्भां शङ्कराचार्यमध्यमाम् अस्मदाचार्यपर्यन्ताम् वन्दे गुरुपरम्पराम्, वन्दे गुरुपरम्पराम्। तृतीय मुंडक नो प्रथम खंड प्रथम मंत्र जो तृतीय मुंडक जे छे साधन नु पण निरूपण थयेलू छे। लक्षण अने प्रमाण वडे वस्तुनी सिद्धि, लक्षण प्रमाण अभ्याम वस्तु सिद्धि। तो लक्षण शू छे? तत्त्वमसि, अहम ब्रह्मास्मि, उपनिषदोना महावाक्यों उपनिषदों श्रवण, गुरु मुखे थी आचार्य मुखे थी जे श्रवण करिए छे ए लक्षण छे। यस, ये पहला श्लोक है ना, सेकंड लाइन थोड़ा कठिन पड़े छे, बहुत कठिन छे। तयो हो अन्य हा, तयो अन्य पिपलम स्वादु स्वादवन्यन श्रन्नन्यो। हाँ हाँ, करता हूँ। तो लक्षण जो हम लक्षण शू छे? उपनिषदों नु गुरु मुखे थी आचार्य मुखे थी श्रवण, एना थी लक्षण, लक्षण वडे ओळखाण थाय, लक्षण वडे ओळखाण थाय एटले एनी जे स्वरूप लक्षणों जे छे एनी ओळखाण आपणने थाय, अने लक्षण वडे ओळखाण थाय पछी प्रमाण वडे अनुभव करवो पड़े। तो एना माटे प्रमाण शू छे? शुद्ध अंतकरण, शुद्ध सात्विक अने विरक्त एकाग्र अंतकरण એ પ્રમાણ છે। તો લક્ષણ અને પ્રમાણ વડે વસ્તુનો સાક્ષાત્કાર થાય તો એમાં વસ્તુની સિદ્ધિ થાય, એટલે સંસારના જે દૃશ્ય જડ પદાર્થો છે એના માટે લક્ષણ અને પ્રમાણ વડે વસ્તુની સિદ્ધિ થાય છે। પરંતુ બ્રહ્મ તત્વ એવું મારાથી કોણ કરવું, બ્રહ્મતત્વ એવું મારાથી જુદું નથી, માટે એમાં શું થાય છે? લક્ષણ અને પ્રમાણ વડે, લક્ષણ અને પ્રમાણ વડે એ આત્મતત્વનો સાક્ષાત્કાર થાય છે। તો એના માટે આખો આ ત્રીજું તૃતીય મુંડક છે એનો પ્રારંભ થાય છે। તો તૃતીય મુંડકનો પ્રથમ મંત્ર પ્રથમ ખંડનો એવું બોલું છું, એની ચર્ચા ચાલી રહી છે। द्वा सुपर्णा सयुजा सखाया समानं वृक्षं परिशश्वजाते तयोरन्यः पिप्पलं स्वादुवत्ति अनश्नन्नन्योऽभिचाकशीति। तयोः अन्यः पिप्पलं स्वादुवत्ति, स्वादु अत्ति, स्वादु पिप्पलम अत्ति। તો જીવ જે છે એ સ્વાદુ એવા પીપલ, એટલે કે પીપળનું ફળ, વૃક્ષનું ફળ એટલે કે કર્મનું ફળ, કર્મના ફળનો ભોગ કરે છે, અને અન્ય એટલે કે જીવથી જુદો જે છે એ અનશ્નન, એ કઈ જ ખાતો પીતો નથી, સાક્ષી ભાવે સ્થિત છે, અભિચાક શીતિ એ માત્ર અનુગ્રહ સ્વરૂપ છે, સન્નિધિ સ્વરૂપ છે। તો જાણે કે અહીંયા દ્વા સુપર્ણ આકારાન છે બધાનું આ છાંદસ છે, રૂપ બધા રામવની જેમ દ્વૌ સુપર્ણૌ સયુજૌ સખાયૌ એવું સમજવાનું છે। એટલે શ્રુતિ જાણે કે પ્રતિપાદન કરે છે આવી
બે પક્ષીઓનું, જીવ અને ઈશ્વર રૂપી બે પક્ષીઓનું પ્રતિપાદન કરે છે. તો આ મીમાંસકો માટે અથવા તો જે દ્વૈતવાદીઓ જે છે એના માટે આ પ્રમાણ જાણે કે બની જાય છે કે આ તમારી શ્રુતિમાં જ કીધેલું છે કે દ્વૈત છે, જીવ અને ઈશ્વર જુદા છે. તો અહીંયા તાત્પર્ય શું છે મંત્રનું એ પણ ખૂબ જ મહત્વનું છે. આચાર્ય મુખેથી, આચાર્યના ઉપદેશ પ્રમાણે જ એ આપણને ખબર પડે. તો જીવ અને ઈશ્વર એવા બે પક્ષીઓનું અહીંયા પ્રતિપાદન થયેલું નથી, એવા બે જુદા પક્ષીઓનું, જીવથી જુદો ઈશ્વર એવું અહીંયા પ્રતિપાદન થયેલું નથી. કેમ એવું કેમ કહો છો? તો કે સયુજવું સખાયવું બધે વગેરે જે છે વિશેષણો, અરે સ્વરૂપ લક્ષણો, એ જ કહી દે છે કે જીવ અને ઈશ્વર એકબીજા કરતા જુદા નથી. તો સયુજ સુપર્ણવું એટલે કે બંને પર્ણ ધરાવે છે, એટલે કે વૃક્ષ પડી જાય તો એ બે પક્ષી ઉડી જાય છે. વૃક્ષ પડી જાય તો બંનેનો નાશ નથી થઈ જતો, એટલે પર્ણ એટલે કે આવી રીતે ચૈતન્ય સ્વરૂપ છે, વૃક્ષ સાથે એ લોકોનો સંબંધ નથી. સુપર્ણ ઉડી જનારા છે, એક જ જાતિના છે, ચૈતન્ય જાતિના છે, બે પક્ષી માટે ઉડી જાય છે. સયુજવું, સયુજવું એટલે એક બીજા વગર ના રહે, એક હોય ત્યારે બીજો હોય જ. એટલે જેમ કે આ સુવર્ણ ની લગડી છે અને આ બંગડી છે, તો આ બે એવું કહેવાય છે. બે કોને જણાય છે આમાં? અવિવેકી કે જે આને જુદું અને આને જુદું એવું માને છે, આ જે સુવર્ણ ની બંગડી છે એ અને આ સુવર્ણ, તો એ બેને જુદા, બે જુદા કોને લાગે? તો કે જેને સુવર્ણ અને બંગડી વચ્ચેનો વિવેક નથી ને એને જુદા જુદા લાગે. પણ હકીકતમાં જે સુવર્ણ છે એ જ બંગડી રૂપે રહેલું છે. એટલે જીવ અને ઈશ્વર આવી રીતે એને બે જુદા જ્યાં સુધી માનીશું ને ત્યાં સુધી જ એ રહેશે, બાકી હકીકતમાં બે જુદા એવા પક્ષીઓ નથી. સમાનમ વૃક્ષમ પરિશશ્વજા, પરિશશ્વ જાતે એટલે અભિશ્વંગ, શ્વઈ શ્વંજ ધાતુ જે અભિશ્વંગ એનું લીટ એટલે કે પરોક્ષ ભૂતકાળનું પ્રથમ પુરુષ દ્વિવચન આત્મને પદનું રૂપ છે. પરિશશ્વ જાતે એટલે એકબીજાનો આશ્રય કરીને, એકબીજાને વીંટળાઈને રહેલા છે. પરિશ્વક્તવંતવું એટલે એકબીજાને જોડાઈને રહેલા છે, એક જ વૃક્ષનો આશ્રય લીધેલો છે. તો આ જ શરીર, આ એક જ શરીર રૂપી વૃક્ષનો આશ્રય લઈને જીવ અને ઈશ્વર રહેલા છે. એટલે જીવ અને ઈશ્વરનો અર્થ અહીંયા આ શ્લોકમાં પ્રમાતા અને સાક્ષી ચૈતન્ય એવો કરવાનો છે. જીવ અને ઈશ્વર એટલે જીવ એટલે પ્રમાતા, પ્રમાતા એટલે ભોગતા, કરતા ભોગતા પ્રમાતા. જે અહંકાર જે છે, અહમ સાભાસ અંતક સાભાસ અહમ વૃત્તિ, એને પ્રમાતા કહેવાય. અને એ આ શરીર વડે સઘળો વ્યવહાર કરી રહી છે. તો સાભાસ અંતકરણની વૃત્તિ કે અહંકાર જે છે એ એકલો સ્વતંત્ર રીતે કશું જ કરી શકે નહીં, એના આધારે બધો વ્યવહાર થાય છે, અથવા તો એ પોતે બધા વ્યવહારનો ઓથર છે. એ જ કર્મ કરે છે, એ જ ફળ ભોગવે છે, એ ખાય છે, પીએ છે, જાય છે, ગતિ કરે છે, બધું કરે છે. એ જ કર્મ ફળ કર્મ કરે છે ને કર્મ ફળનો ભોગ કરે છે. એટલે કર્મ અને ફળનો ઓથર જવાબદાર કોણ છે? આ કોણે કર્યું એવું આપણે કહીએ તો કે અહંકારે કર્યું. એટલે અહંકાર જ આ કર્મ અને કર્મ ફળનો ઓથર ઓનર છે. અને એ ક્યારે કરી શકે? આપણે કીધું સાભાસ એટલે કે ચૈતન્યના પ્રતિબિંબ વડે ચેતનવંતો બનેલો. એટલે આમાં અહમ વૃત્તિ, એમાં પડેલું ચૈતન્યનું પ્રતિબિંબ અને અંતઃકરણ, આ ત્રણ વસ્તુઓ મળીને જીવ કહેવાય છે. આ બાણું બંધ કર. જીવ શું છે? અહમ વૃત્તિ એટલે અંતઃકરણ છે, એમાં ચૈતન્યનું પ્રતિબિંબ છે, બુદ્ધિવૃત્તિ જે કહેવાય છે, એટલે આ બધું મળીને જીવ કહેવાય છે. એ આવી રીતે કર્મ અને કર્મ ફળનો ઓનર એ જવાબદાર છે એના માટે. તો સયુજવું, હવે સયુજવું કેમ કીધું છે? એ એકલો અહંકાર કશું ના કરી શકે છે જ્યાં સુધી સાક્ષી ચૈતન્યનો અનુગ્રહ ના હોય, બિંબ ના હોય ત્યાં સુધી પ્રતિબિંબ પોતે કશું જ કરી ના શકે. એટલે
એટલે એવું કહેવાય કે અહંકાર અને સાક્ષી એવા બે પક્ષીઓ આ એક શરીરમાં રહેલા છે. અહંકાર અને સાક્ષી એવા બે પક્ષીઓ આ શરીરમાં રહેલા છે, બે વસ્તુઓ, બે એન્ટિટી રહેલી છે. પરંતુ હકીકતમાં એ વિચારવા જઈએ ને તો અહંકાર અને સાક્ષી બે એકબીજા કરતા જુદા નથી. સાક્ષી જ પોતાને અહંકાર માની લે છે, રજ્જુ જ પોતાને સર્પ માની લે છે. એટલે જે રજ્જુ છે સામેથી બધા લાકડી લઈને સાપ છે, એ સાપ છે, સાપ છે એવું બધા બોલતા બોલતા લાકડી લઈને આવે છે. સામેથી બધા લાકડી લઈને આવે છે, સાપ છે, સાપ છે એવું બોલતા બોલતા. એટલે રજ્જુને એવો ભ્રમ જન્મે છે કે હું સાપ છું. ખ્યાલ આવે છે આ ઉદાહરણ? એટલે રજ્જુને જ એવો ભ્રમ જન્મે છે કે હું સાપ છું. સાક્ષીને જ એવો ભ્રમ જન્મે છે કે હું પ્રમાતા છું, હું કર્મ કરું છું, હું ફળનો ભોગ કરું છું. રજ્જુને એવો ભ્રમ જન્મે કે હું સાપ છું, ત્યારે રજ્જુ પોતાના સ્વરૂપથી વિચલિત થઈ જાય. રજ્જુ પોતાને સર્પ માને, સાપ માનીને ઓલા સામેથી લાકડી લઈને ગારુડી કે જે મંત્ર બોલનારો હોય એને આવતો જોઈને રજ્જુ ડરી જાય કે હા હવે આ લોકો મને મારી નાખશે, મને મારશે લાકડીથી, અને એમ કરીને અનિશયા શોચતી મુખ્ય માનહ આગળનો જ મંત્ર છે. અનિશય એટલે અનિશયા એટલે કે ખાલી ખાલી ભ્રાંતિમાં પડીને દુઃખી થાય છે. આ જ ઉદાહરણ છે કે સાક્ષી જ પોતાને કર્મ અને કર્મફળનો ઓથર ઓનર માનવા લાગે છે. કર્મ કર્મનો કર્તા કોણ છે? હું અત્યારે બોલું છું તો બોલવાની ક્રિયાનો કર્તા એટલે કોણ જવાબદાર છે બોલવા માટે? સાક્ષીને પૂછીશું તું બોલે છે તો કે સાક્ષી કે ના હું તો કઈ નથી કરતો, હું તો બોલતો નથી. તો વાણીને કહીશું વાણી તું બોલે છે? જીભ તો મળદું પડેલું હોય એમાં પણ જીભ હોય જ છે, તો જીભ નથી બોલતી. તો વાક ઇન્દ્રિય બોલે છે? તો વાક ઇન્દ્રિય સ્વપ્નમાં આપણે સુષુપ્તિમાં નથી હોતી, સ્વપ્નમાં હોય છે ત્યારે પણ વાક ઇન્દ્રિય હાજર છે, પણ આ જીભ વડે બોલતી નથી. તો બોલવાની ક્રિયાનો કર્તા અથવા તો ઓથર ઓનર કોણ છે, જવાબદાર કોણ છે? અહંકાર છે એવું માનીએ, એટલે અહંકાર નામની કોઈક વસ્તુ છે ને એ બોલે છે ને એવું આપણને થઈ જાય છે. જે સાક્ષી ચૈતન્ય છે એ બોલવાની ક્રિયા અથવા તો વાક ઇન્દ્રિય, જો ત્રણ વસ્તુ હોય કથમ કેન અને કહ, જ્યારે ઓલું બૃહદારણ્યક ઉપનિષદમાં પણ આવ્યું કેન કંપશ્યેત ને વગેરે બધું, તો એવા એ વખતે કરણ કરતા આ બધા કારકો હોય, તો કારકો વડે જે પોતાને યુક્ત માને છે ને એ બોલે છે. એટલે કે વાક ઇન્દ્રિય સાથે તાદાત્મ્ય કરીને જે પોતાને વક્તા માને છે ને, વક્તારૂપી અભિમાન ઓઢે છે. સાક્ષી પોતે જ વક્તારૂપી અભિમાનને ઓઢે છે અને પછી એવું માને છે કે હું બોલી રહ્યો છું. હકીકતમાં બોલવાનું કર્મ આપણે ખાલી એટલું અન્વેષણ કરીએ કે કોણ બોલી રહ્યું છે, તો પ્રકૃતિના સ્તરે એટલે કે વાણીના સ્તરે શબ્દો ઉચ્ચારાઈ રહ્યા છે. એટલે બોલવાની ક્રિયાની જવાબદારી કોણ કોઈના પક્ષે નથી. વાણી જડ છે, સાક્ષી ચૈતન્ય બોલી ના શકે, અહંકાર નામની વસ્તુ હકીકતમાં છે જ નહીં, પ્રાતિભાસિક છે. એટલે આ બધો જ વ્યવહાર હકીકતમાં નથી છતાં સાક્ષીમાં દેખાય છે. એટલે આટલું બધું હું બોલું છું, સાંભળો છો, આટલો વ્યવહાર જગતનો બધો થઈ રહ્યો છે, નથી છતાં દેખાય છે. સાપ નથી છતાં દેખાય છે, સાપ નથી છતાં દોરી ડરી રહી છે ઓલા લોકોને લાકડી વગેરે બધું લઈને આવતા જોઈને. એટલે આ બધો વ્યવહાર જે છે એ નથી છતાં ભાસી રહ્યો છે પ્રકૃતિના સ્તરે. કર્મનો કરતા કોઈ નથી હકીકતમાં, કર્મફળનો ભોગતા પણ હકીકતમાં કોઈ નથી, છતાં પણ આ
એક અજ્ઞાન, અજ્ઞાન એટલે કે ભ્રાંતિના લીધે આપણને જણાઈ રહ્યું છે. એટલે એક વૃક્ષ ઉપર રહેનારા, એક જ શરીરમાં રહેનારા બે પંખીઓ કયા? સાક્ષી અને અહંકાર. તો અહંકાર કરતા ભોગતા છે એવું શરૂઆતમાં કહેવામાં આવે કે ચલો અહંકાર કરતા છે એ જ કર્મફળનો ભોગતા છે, જે કરતા બને એ જ ભોગતા બને, અને સાક્ષી કેવળ ઉપદ્રષ્ટા અનુમંતા છે. ગો અહેડ, હા ચલો બરોબર છે, તમે કર્મ કરવું છે તો કરો, ફળ ભોગવવા છે તો ફળ ભોગવો, એમ સાક્ષી ખાલી અનુમોદન આપે છે. અહંકાર જે કરતો હોય, અભિજા કે શીતિને સમજી રહ્યા છીએ, તો સાક્ષી ઉપદ્રષ્ટા અનુમંતા છે, એ ખાલી અનુમોદન આપે છે. તો અહંકાર કેમ કરતા અને ભોગતા બનીને આ બધો વ્યવહાર ઓઢે, એને હિન્દીમાં ઓલું ઢોના એટલે કે યોગક્ષેમમ વહામી અહમ એવું ભગવાન કહે છે. તો નવમા અધ્યાયમાં તો ભગવાન ભક્તના યોગ અને ક્ષેમનું વહન કરે છે. એટલે ઓલું બળદ જેમ ગાડાનું વહન કરે ને, ભાર વહન કરે, એટલે ભગવાન ભક્ત કે યોગ ઓર ક્ષેમ કો ઢોતે હે એવું હિન્દીમાં લખેલું છે. એટલે ભાર વહન કરે છે. એટલે ચિત છાયાવાન અહંકાર આ કર્મ અને કર્મના ફળનો ભોગનો જે ભાર છે, બોજ છે, એ બોજનું વહન કરનાર છે, ઓનર છે, ઓથર છે આ કર્મ અને કર્મ ફળના ભોગનો. જે અહંકાર એવું માને છે કે હું કર્મ કરું છું ને હું ફળ ભોગવું છું, એ અહંકાર પોતે વાસ્તવમાં કોઈ વસ્તુ છે જ નહીં. અને માટે એવું કહેવામાં આવેલું છે કે આ જે વ્યવહાર છે, જે અહંકારના આધારે થઈ રહ્યો છે, એ વ્યવહાર પોતે પણ મિથ્યા છે. વ્યવહારને મિથ્યા મનાય કઈ રીતે? તો અભિનેતા ભીખ માગવાનો અભિનય કરે ત્યારે ભીખ માગવાનો જે કર્મ છે અને ભીખ માગવાને લીધે એને જે સુખ કે દુઃખ થાય છે એ અનુભવ છે. સુખ દુઃખના સાક્ષાત્કારને ભોગ કહેવાય. તો સુખ દુઃખનો અનુભવ અને ભીખ માગવા રૂપી કર્મ ક્યાં રહેલું છે? ભીખ માગવા રૂપી કર્મ અને ભીખ માગવા રૂપી કર્મનું ફળ સુખ અને દુઃખ. કોઈક 100 રૂપિયાની નોટ આપે તો સુખ થાય, કોઈ કશું ના આપે તો દુઃખ થાય. એટલે ભીખ માગવા રૂપી કર્મ અને ભીખ માગવાનું ફળ ક્યાં રહેલું છે? કોણ જવાબદાર છે એના માટે? નહીં, આપણે દ્રષ્ટાંતમાં જોઈએ છીએ. અભિનેતા ભીખ માંગે છે, તો ભીખ માગવા રૂપી કર્મ અને ભીખ માગવાનો, એટલે ઉપાધિ તો એ ડગલો પડેલો જ છે ગ્રીન રૂમમાં, એ પહેરીને પછી જાય છે અભિનેતા. ભીખ માગવા રૂપી કર્મ અને ભીખ માગવા રૂપી કર્મનું ફળ સુખ અને દુઃખ, એના માટે જવાબદાર કોણ? નહીં નહીં, ખાલી દ્રષ્ટાંતમાં જવાબ આપો. અમિતાભ બચ્ચન અભિનેતા છે, એ આવો ભિખારીનો વેશ લઈને ભીખ માગે છે અને એને સુખ દુઃખનો અનુભવ થાય છે. વેશ જવાબદાર છે. ઓથર સુખ દુઃખ નો અને ભીખ નો ઓથર કોણ છે? અભિનેતા ને કશું અડકતું નથી. અભિનેતાને કર્મ અડકતું નથી અને અનુભવ પણ, સુખ દુઃખ પણ અડકતા નથી. એટલે બધું ભ્રમ જ છે. હા, હકીકતમાં આપણે કહીએ ને કે જવાબદાર કોણ છે, તો જવાબદાર કોઈ છે જ નહીં, અને છતાં બધું જણાઈ રહ્યું છે. જો અભિનેતા જવાબદાર નથી, એકલો વેશ કશું ના કરી શકે, તો વેશના રૂપમાં જ્યારે અભિનેતા આ અભિનય કરે, તો અભિનય ક્યાં રહેલો છે? હકીકતમાં અભિનય એટલે ભીખ માગવા રૂપી, એટલે આપણે ભીખ માગવા રૂપી કર્મને અને એના સુખ દુઃખને સાચું માનીએ છીએ ને, માટે જવાબદાર કોણ છે ને, એનું ઓલું આટલું બધો પ્રશ્ન આપણને થાય છે. કોઈએ આ સમજી શેના માટે રહ્યા છીએ? કોઈએ મારું અપમાન કર્યું, કોઈક કંઈક બોલી ગયું, મને બહુ દુઃખ લાગ્યું. એટલે આની પણ સુંદર ચર્ચા ભિક્ષુ ગીતમાં પણ આવે છે
એટલે મને દુઃખ થયું એના માટે હું એને જવાબદાર ગણું, મને દુઃખ થયું એના માટે હું મારા કર્મને, મારા પ્રારબ્ધને જવાબદાર ગણું, મને દુઃખ થયું એના માટે ઈશ્વરને જવાબદાર ગણું, મને દુઃખ થયું એનો દેવતાઓને, મારા ગ્રહોને જવાબદાર ગણું, કે આ બધાના લીધે મને દુઃખ થયું, એ લોકોએ મને સાચવ્યો નહીં, મારા જ કર્મો એવા હતા કે ઓલો એ મને અપમાન કરી ગયો. એટલે આ બધી જ વખતે વ્યવહાર વખત થઈ રહ્યો છે ને ત્યારે જે મિથ્યા છે. હકીકતમાં કોઈ જવાબદાર નથી કર્મનો અને કર્મફળનો. તો કર્મનો અને કર્મફળનો એટલે આપણે સ્વામીજી આટલા વર્ષોથી ભણાઈ રહ્યા છે અને આપણે ભણી રહ્યા છીએ, આપણને સબ્જેક્ટ મેટરની ક્લેરિટી આવી રહી છે, સમજી રહ્યા છીએ. અને આવું સમજીને ગ્રહણ શું કરવાનું છે કે કોઈ ભણાવતું નથી ને કોઈ ભણી રહ્યું નથી, હકીકતમાં જવાબદાર કોઈ નથી, પ્રકૃતિના સ્તરે આ બધું થઈ રહ્યું છે. જો થવું અને કરવું એમાં કેટલો ફરક છે. વાણી એટલે શબ્દો પ્રકૃતિના સ્તરે ઉચ્ચારાઈ રહ્યા છે, તો શબ્દો હું એટલે હું બોલું છું એવું અભિમાન પણ મિથ્યા છે. કોઈ જવાબદાર નથી બોલવાની ક્રિયા માટે, કોઈ જવાબદાર નથી સાંભળવાની ક્રિયા માટે. અભિનય ક્યાં રહેલો છે? ભીખ માંગવાનું કર્મ અને ભીખનું જે ફળ છે સુખ અને દુઃખ, એનું એ ક્યાંય, એને ક્યાંય લોકેટ નહીં કરી શકીએ આપણે, કારણ કે એ સાચું નથી. જ્યાં સુધી અભિનયને સાચો માનીને આપણે શોધતા જ રહીશું, એના કર્તાને, એને ભોગતાને, એને આ બધું કાર્યકરણ સંબંધ, કાર્ય કારણ સંબંધ કે વ્યવહારમાં જે કોઈ સંબંધો છે એ હકીકતમાં સાચા નથી, કારણ કે વ્યવહાર પોતે મિથ્યા અધ્યારોપિત છે. અભિનેતા જેમ ભીખનો અભિનય કરે છે ને એવી જ રીતે આપણે બધા અભિનય કરી રહ્યા છીએ. સૌથી મોટો અભિનય સમ્રાટ છે ને એ આ બધું કરી રહ્યો છે. અભિનય સમ્રાટ કોણ છે? સાક્ષી. સાક્ષી ચૈતન્ય અભિનય સમ્રાટ છે. અભિનય સમ્રાટને ઓળખવાનો છે. એકવાર આપણે શું કરીએ છીએ કે આમ સંસાર કે વ્યવહાર તરફ જોઈને એવું કહી, હા કોણ કરે છે આ બધું, કોણ મને સુખ દુઃખ આપે છે, કોણ માન અપમાન ભોગવે છે, પણ એકવાર આ બાજુ જોવાનું છે, સાક્ષી તરફ. સાક્ષી તરફ જોઈશું ને તો કશો જ કોઈ વ્યવહાર નથી, કોઈ અનુભવ નથી, કોઈ કર્મ નથી, કોઈ કરતા નથી ને ભોગતા પણ નથી. એટલે ચિત્ત છાયાવાન અહંકાર બધું કરે છે ને ભોગવે છે એવું જયારે કહેવામાં આવે ત્યારે ચિત્ત છાયા જેની છાયા છે, જેનું આ પ્રતિબિંબ છે ને એ બિંબ તરફ જોવાનું છે. બિંબમાં છે કશું? અભિનેતામાં કઈ છે? ભીખરૂપી કર્મ કે ભીખનો અનુભવ સુખ દુઃખ, બસ એવી રીતે અભિનેતાને જ્યાં સુધી નહીં જોઈશું ને ત્યાં સુધી આનો જવાબ મળે એવો નથી. એટલે એકવાર અભિનેતાને જોતા થઈશું તો આ બધું મિથ્યા થશે. એવી રીતે અભિનેતાને જોવાનો છે. તો અભિનેતાને જોવા માટે શું કરવું પડે? વિવેક કરવો પડે. ઓલું રજ્જુએ શું કરવું પડે? હું સર્પને લીધે ડર લાગી રહ્યો છે એને, અને રજ્જુ પોતે આમ અભિમાન કે ગર્વ અનુભવી રહી છે. કોઈ કે રજ્જુને માળા સમજીને ઈશ્વરના ચરણે સમર્પિત કરે ત્યારે રજ્જુ પોતે ફૂલાઈ રહી છે ઘમંડથી, અને રજ્જુ જ પોતાને સર્પ માને છે. ઓલા લાકડી લઈને દોડી રહ્યા છે ને એને જોઈને ભયાન્વિત થઈ રહી છે, અસલામતી અનુભવે છે. તો રજ્જુને શું કહેવું પડે? રજ્જુ ભય અનુભવે છે અને આનંદ પણ અનુભવે છે. તું જે અનુભવી રહી છું પોતાના વિશે એ વાસ્તવિકતા નથી તારા વિશેની. દશમાને કહીએ કે તું દશમો ખોવાઈ ગયો છે, દશમો અપ્રાપ્ત છે, એનો ઉપદેશ શું આપવો પડે? તું દશમો છું એવું નહીં, તું જે પોતાને અદશમો માની રહ્યો છું કે દશમો ખોવાઈ ગયો છું એવું માને છે ને એ હકીકતમાં, અથવા તો જેને તું શોધી રહ્યો છે ને એ તું પોતે છું. તું દશમો છું એના કરતા જેને તું શોધી રહ્યો છું ને એ તું છું. જે જીવ દુઃખ મુક્તિનો પ્રયત્ન કરી રહ્યો છે, સુખ પ્રાપ્તિનો પ્રયત્ન કરી રહ્યો છે, એ જ બતાવે છે કે દુઃખ મુક્તિ એનું સ્વરૂપ છે, સુખ પ્રાપ્તિ એનું સ્વરૂપ છે.
तू जेना थी छूटवा माटे मथी रह्यो छू, संसार थी छूटवू छे तारे, शोक थी विषाद थी मुक्त थवू छे, एज बतावे छे के शोक अने विषाद थी तू नित्य मुक्त छे। एटले विवेक, विवेक शू करवानो छे, जे सर रज्जु पोताने सर्प माने छे अथवा तो माळा माने छे, तो माळा थी हूँ पृथक छू, सर्प थी हूँ पृथक छू, सर्प के माळा वगैरह विकल्पो थी हूँ नित्य मुक्त छू, एवू एने साक्षी ने ज उपदेश आपवानो छे। साक्षी ने विवेक ले ज्ञान थी विवेक थी आत्मा ने अनात्मा थी पृथक करीने जुदो जाणवानो छे। हकीकत में थाय छे शू, अज्ञानी माटे अहंकार अने साक्षी एकज बनीने उभा छे, अज्ञानी अविवेकी माटे थयु जे शू अहंकार ज साक्षी रूपे बनीने बैठो छे। अज्ञानी अविवेकी एटले शू के सामे स्टेज ऊपर आवेलो जे अभिनेता छे ए वेश सहित आवे छे, ले वेश सहित ना ज अभिनेता ने ए साचो अभिनेता मानी ले छे। એટલે અવિવેકી અરે અવિવેકી અજ્ઞાની વેશ સહિતના અહંકારને જ આત્મા માની બેઠો છે, તો એને જ્ઞાન કરાવવું છે। શું કરાવવાનું જ્ઞાન? કે અભિનેતા આ વેશથી જુદો છે, વેશથી પૃથક અભિનેતાને ઓળખવાનો, એવી રીતે અહંકારથી પૃથક એવા સાક્ષીને ઓળખવાનો જે આ વિવેક છે। अंतकरण में सुख वृत्ति उत्पन्न थाय तो साक्षी सुख वृत्ति ने उजाड़े छे, अने सुख वृत्ति साथे तादात्म्य करीने सुखी बनी जाए छे अहंकार। जो ज्यां सुधी तादात्म्य ना थाय ने त्यां सुधी सुखी बनतो नथी। सुख वृत्ति उत्पन्न थाय पण सुखी क्यारे जन्मे? ज्यारे सुख वृत्ति साथे तादात्म्य थाय त्यारे। तो अहंकार, अहंकार नो एवो स्वभाव छे, अनुभव छे के जे वृत्ति उत्पन्न थाय ने एनी साथे तादात्म्य करी ले, एमा हूँ बुद्धि स्थापित करी ले छे। एटले सुख दुख नो साक्षात्कार एने भोग कहीए, भोग ने सुख दुख नो साक्षात्कार कहेवाय। तो सुख दुख नो साक्षात्कार एटले के भोग कोण करी रह्यु छे? तो भोगता बनी जाय ने जे ए सुख दुख नो साक्षात्कार करे छे। तो अहंकार अविवेक थी भोगता बनी जाय छे, सुख वृत्ति साथे तादात्म्य करी ले छे। पण एकलो अहंकार भोग ना करी शके, एकलो अहंकार कशुज ना करी शके, तो जड़ छे, स्वयं भोग ना करी शके। ले साक्षी चैतन्य पासे थी सतता अने चित्तता एटले के सत्ता अने स्फूर्ति उछी नी ले छे। अहंकार मा छे अने भासे छे प्रिय छे, अस्थिभाती प्रिय कोनू छे? साक्षी नू छे। एटले उछी नू ले छे, सत अने चित ए साक्षी माथी उछी ने लईने सत अने चित जीव पोते ज होवानो दावो करे छे। अनात्मा एवो अहंकार आत्मा पासे थी आत्मानुं स्वरूप खेंची ने पोते ज आत्मा छे एवो दावो करे छे, अने पछी सुख दुख नो साक्षात्कार करे छे। એટલે અહંકારમાં આવી રીતે સુખ દુઃખ ભોગના સંસ્કાર રહેલા છે, અને માટે એ ભોગતા બને છે, જ્યારે સાક્ષી અભોગતા જ રહે છે। એટલે કરવાનું શું? વિવેક શું કરવાનો છે? અહંકારને જ વિવેક કહેવામાં આવે છે, કે તું જ્યારે આ કર્મનો કરતા અને કર્મફળનો ભોગતા બનીને વ્યવહાર કરે છે, ત્યારે જ તારે સમજવાનું છે કે તારું સાચું સ્વરૂપ શું છે। સાચું સ્વરૂપ આ ઉપાધિથી વિનિર્મુક્ત એવું તારું સાચું સ્વરૂપ છે। અંતઃકરણની બુદ્ધિ વૃત્તિઓનો તું ઉજાળનાર છે, ભલે બુદ્ધિ વૃત્તિમાં પ્રતિબિંબિત થાય છે તું, પરંતુ એની સાથે તાદાત્મ્ય થઈ જવું તારું સ્વરૂપ નથી, તારો સ્વભાવ નથી, તું એને ઉજાળનાર માત્ર છે। એટલે કરવાનું જે શું? વિવેક એટલે શું? કે છાયાના પ્રતિબિંબના જે વિકારો છે, ધર્મો છે, અવસ્થાઓ છે અંતઃકરણના, એને હું માત્ર ઉજાળનાર છું, એ ચિત્ત છાયાવાન એટલે કે ઉપાધિના ધર્મો વાળો છું એવું નથી માનવાનું। ઉપાધિના ધર્મો વાળો પ્રતીત થતો હું ત્યારે પણ ઉપાધિના ધર્મોથી નિત્ય મુક્ત છું। એટલે છાયાના વિકારોને હું મારા પર ઓઢી ન લઉં,
પ્રતિબિંબમાં જે દેખાતું હોય, અરીસાની રૂપી ઉપાધિ જે સપોઝ દોઢી હોય અથવા તો મેલવાળી હોય, અરીસો મેલવાળો હોય, તો હું પોતાને અરે મારા બધા ગાલ ને બધા ડાઘા કેમ દેખાય છે, એટલે ઉપાધિના ધર્મોથી યુક્ત હું પોતાને ન માનું. આઈ શુડ સ્ટોપ જજિંગ માય સેલ્ફ એકોર્ડિંગ ટુ ધીસ બોડી માઇન્ડ સેન્સ કોમ્પ્લેક્સ. એટલે દેહ ઇન્દ્રિય મન બુદ્ધિના વિકારો અવસ્થાઓ ધર્મો ગુણો એ બધાથી હું અન્વિત છું, એ માન્યતાઓ જે છે ખાલી એ માનતો હું બંધ થઉં. દેહ ઇન્દ્રિય મન બુદ્ધિના વિકારો ધર્મો ગુણો અવસ્થાઓથી હું મને માપું નહીં, હું મારા વિશે નિર્ણયો ન સેવું, એ જ વિવેક છે. એટલે જ્ઞાનીમાં આવી રીતે વિવેક, વિવિનક્તિ યદા ભોગતા, એટલે પ્રમાતાનો વિવેક, પ્રમાતાને જ જ્યારે વિવેક જન્મે છે કે આ છાયાના ધર્મોથી હું પોતાને યુક્ત કે તાદાત્મ્ય વાળો ન માનું. એટલે આની તો અભિચાક શીતિ એટલે કે આવી રીતે સાક્ષી સ્વરૂપે અહંકાર પોતાને ઓળખે એ ખૂબ જ જરૂરી છે. તો એવું કઈ રીતે થાય? અવિદ્યા અને વિદ્યા સમાનમ વૃક્ષમ પરિશસ્વ જાતે તયોહ અન્ય પીપલમ સ્વાદુવત્તિ. એક કર્મફળનો ભોગ કરે છે અને બીજો અભિચાક શીતિ. તો એવું કેમ છે? તો વિદ્યા અને અવિદ્યા બંનેનું સ્વરૂપ હવે આ બીજા મંત્રમાં શ્રુતિ પોતે જ કહે છે. સમાને વૃક્ષે પુરુષો નિમગ્ન અનીશયા શોચતિ મુહ્યમાન જુષ્ટમ યદા પશ્યત્યન્યમીશમ અસ્ય મહિમાનમિતિ વીત શોકઃ. સમાને વૃક્ષે પુરુષો નિમગ્ન અનીશયા શોચતિ મુહ્યમાન. આ અવિદ્યા અને અવિદ્યા જનિત જે અનુભવ છે, દુઃખી થવું, મોહ શોકગ્રસ્ત વિષાદગ્રસ્ત થઈ જવું, એ અવિદ્યાનું આ પ્રથમ પંક્તિમાં નિરૂપણ થયું. અને બીજી જે પંક્તિ છે એમાં એ જ્યારે વિવેક કરે ત્યારે સુખ થાય છે, પોતાના સ્વરૂપનો સાક્ષાત્કાર કરે છે એ, અને પછી અવિદ્યાના કાર્યથી મુક્ત થાય છે, એવું વિદ્યાનું સ્વરૂપ અને મહાત્મ્ય બીજી પંક્તિમાં કહે છે. તો સમાને વૃક્ષે એટલે એક જ દેહમાં એક જ કાર્યકરણ સંગાતમાં પુરુષો નિમગ્ન, એક જ વૃક્ષ ઉપર જે જીવ છે, અહંકાર છે, અહંકાર પુરુષ એટલે શું? દેહાત્મ બુદ્ધિ ધરાવનારો, કે હું દેહ છું એવું જે ને એ જે અહંકાર જે પોતાને દેહ માની બેઠો છે એવો નિમગ્ન ડૂબી ગયો છે. શેમાં ડૂબી ગયો છે? સંસારમાં ડૂબી ગયો છે. જે હકીકતમાં મુક્ત છે ને એ જ ડૂબી ગયો છે. જે હકીકતમાં મુક્ત છે એ પોતાને ડૂબેલો માને છે. નિમગ્ન એટલે ડૂબેલો માને છે, હકીકતમાં ડૂબી નથી ગયો. સંસાર રૂપી સાગરમાં કોણ ડૂબી જાય? એટલે કે જે ચૈતન્ય, જે નિત્ય મુક્ત સ્વભાવ વાળું છે ને એ જ પોતાને સંસારમાં નિમગ્ન માની રહ્યું છે ખાલી. અને અનિશયા શોચતિ મુખ્યમાન, દીનહીન પોતાને અનેકમાંનો એક માને છે, અધૂરો ઊણો પોતાને માને છે, અને એટલે અનેક જરૂરિયાત વાળો માને છે, માટે અનેક ઈચ્છાઓ કરે છે, માટે અનેક કર્મો કરે છે, અનેક કર્મો કરવામાં અનેક સંઘર્ષો કરે છે, અને પછી એ શોચતી અનેક સંઘર્ષોથી એ હંમેશા શોકથી શોક સાગરમાં ડૂબેલો જ રહે છે. મુખ્યમાન એટલે મોહિત થઈને શોચતી, એનું સાચા સ્વરૂપનું જ્ઞાન નથી ને માટે મોહિત થઈને શોક કરી રહ્યો છે. આ અવિદ્યાની નું નિરૂપણ થયું. પછી જ્યારે યદા, આ યદા એટલે શું? કોઈક પુણ્યકર્મોનો ઉદય થાય. કયા પુણ્યકર્મો? નિષ્કામ પુણ્યકર્મોનો. આત્મપુરાણમાં જે ચર્ચા ચાલે છે, વિવિધિશંતિ યજ્ઞેન દાનેન તપસાન અશકેન, નિષ્કામ પુણ્યકર્મોનો ઉદય થાય ત્યારે ઈશ્વર કૃપા કરે, ત્યારે કોઈક એવા સદગુરુનું એને માર્ગદર્શન મળે, કંઈક એને વિવિધિશા જન્મે કે આ હું આજે અનુભવ વગેરે બધા થઈ રહ્યા છે, સુખ દુઃખ વગેરે શોક, એની વાસ્તવિકતા શું છે, શેના માટે મને આ બધા અનુભવ કે આવી રીતે હું શોકમગ્ન થઈ રહ્યો છું,
निष्काम पुण्य कर्मों नो उदय था ईश्वर कृपा थी त्यारे जुष्टम योगियों थी सेवित एवा अन्यम ईशम साक्षी चैतन्य ने ईश्वर ने ने ए ध्यान वड़े पोताना थी अन्यम इतले के आवे सुख दुख ना भोगता थी अन्य एवा ईश्वर ने जुए छे अस्य महिमानम एना महिमा ने जुए छे एनो महिमा केवो छे माटी नो महिमा शू छे एक ज माटी अनेक गड़ा ईंट नळिया कोड़िया वगैरे मा व्याप्त छे प्रसरेली छे एज बनी गई छे एवी रीते आ एक ईश्वर नो व्यापक चैतन्य नो जे महिमा छे एने जोईने वीत शोक एक घड़ो पोतानाथी मोटा घड़ा ने जोईने अत्यंत पोताना विषे हीनता नी लागणी अनुभवे छे के आ जो ने केवो मोटो छे मने दबड़ावे छे तो एज घड़ो ज्यारे माटी ना महिमा ने जुए माटी स्वरूप ने जाने ज्यां सुधी पोताना एक अल्प उपाधिगत एक अल्प उपाधि अवच्छिन्न उपाधि परिच्छिन्न रूप ऊपर दृष्टि हती त्यारे ए अनिशया शोचति मुह्यमान तरंग रड़ी रह्यु तु अनेक मोटा तरंगों ने जोईने अरे रे हवे हूँ किनारा आगळ अथड़ाईने नष्ट पामी जईश हूँ मृत्यु पामी जईश तरंग एवं मानी रह्यु तु अनिशया शोचति मुह्यमान मोहित थईने अनिशया दीनहीन मानीने शोक करे छे कोण तरंग ये पोताने अस्य महिमानम ईशम जुष्टम सेवितम एवा पोताना योगियोथी सेवित एवा पोताना जल स्वरूप ने जाने छे बद्धा जलनी उपासना करता था जलना महिमानु गान करता था जल केवु सर्वव्यापक छे एवु तरंग पोताना जल स्वरूप ने जाने पछी कोकना जल स्वरूप ने नहीं पोताना जल स्वरूप ने जाने छे ये खूब ज अगत्यनु छे मोटा तरंग ना जल स्वरूप ने जाने एवं नहीं पोताना जल स्वरूप ने जाने तो वीत शोक समग्र जगत मा समग्र समुद्र मा ए जलना ज दर्शन करीने वीत शोक थई जाय छे तो अनिशया शोचति मुख्यमान आ जे छे के कर्म अने कर्म फल नो जे भोग अनिशया ए मिथ्या अभिमान थी ज ए कर्म करे छे करे कर्म नो पोताने करता माने छे चिच्छायावान अहंकार अने मिथ्या अभिमान थी ज ए कर्म फल नो भोग एटले के कर्म फल नो ए पोते ऑथर बनी ने कर्म फल नो भोग करे छे मात्र ने मात्र मिथ्या अभिमान ज छे तो अनिशया शोचति मुह्यमानः मुह्यमानः आ मुह्यमान एटले शानच प्रत्यय छे वर्तमान क्रोधन मोहित थईने शोक कर्या करे छे ए शोक अनुभवे छे शोक ग्रस्त छे विषाद ग्रस्त छे त्यारे ज ए शोक थी मुक्त छे एवं कई रीते अभिनेता भीख मांगे छे ने त्यारे ज भीख रूपी कर्म अने भीख ना फल थी मुक्त छे એટલે આપણે પણ જ્યારે જે અભિનય જે છે ને એ સ્વતંત્ર નથી અભિનય મારી સંનિધિથી થઈ રહ્યો છે કર્મ કરું ત્યારે પણ મારી સંનિધિ અકર્મ અકર્તૃ સ્વરૂપ એવા આત્માની સંનિધિથી એવા હુંની સંનિધિમાં કર્મ થઈ રહ્યું છે અને હુંની સંનિધિમાં અંતઃકરણ કર્મનો ભોગ કરી રહ્યું છે કર્મનો કરતા કર્મફળનો ભોગતા પ્રકૃતિ છે પ્રકૃતિના સ્તરે કર્મ થઈ રહ્યું છે પ્રકૃતિના સ્તરે કર્મનો ભોગ પણ થઈ રહ્યો છે અનિશયા શોચતિ મુખ્યમાનઃ એ હકીકતમાં સાચું નથી અનિશયા એટલે દીનહીન માનીને આવી રીતે શોકગ્રસ્ત થઈ રહ્યો છે જેમ એક તરંગ કે એક ઘડાનું ઉદાહરણ લીધું બીજાથી પોતાને અન્ય પૃથક અનેક માનો એક જાણીને જ પરમાત્મા પોતાને અનેક માનો એક અધૂરો ઊણો અલ્પ અનેક જરૂરિયાત વાળો માનીને અનેક ઈચ્છાઓ સેવીને અનેક સંઘર્ષો કરીને શોક અને વિષાદગ્રસ્ત થઈ રહ્યો છે તો શોક અનુભવે છે ને ત્યારે જ શોકથી મુક્ત છે સંસારમાં ડૂબવું એનો નિમગ્ન એનું ડૂબવું એનું સ્વરૂપ નથી એ મુક્ત જ છે
तो निष्काम कर्म निष्काम उपासना नु पुण्य भेगू थाय यदा ये पुण्य नु भाथु भेगू थाय त्यारे कोई करुणामय एवा आचार्य नो एने संपर्क थाय जे दुर्लभम त्रयमेवैत देवानुग्रह हेतुकम मनुष्यत्वम मुमुक्षुत्वम महापुरुष संशयः। तो दुर्लभ एवो मनुष्य देह अने एले मात्र ने मात्र देव कृपा ईश्वर कृपा जेमा निमित्त छे के आपणने सदगुरु एमनो संश्रय एटले के उपनिषदों नु श्रवण प्राप्त थाय अने विविदिशा जन्मे एमा पण स्वयंनो प्रयत्न नथी, ईश्वर कृपा थी निष्काम पुण्य ने निष्काम कर्म ने उपासना नु पुण्य फलोन्मुख थाय। निष्काम कर्म ने उपासना अनेक जन्मों में कर्या पण होय पण फलोन्मुख तो थवा जोईए, एटले ईश्वर कृपा थी ज्यारे ए फलोन्मुख थाय त्यारे विविदिशा जन्मे अने सद्गुरु नो आपणने ईश्वर ज कृपा करीने आचार्य नु स्वरूप धारण करी आपणी समक्ष प्रगट थाय अने शास्त्रो नु आपणने उपदेश आपे, ए उपदेश नु अनुसंधान करीए त्यारे शांत ने समाहित चित्त वडे आत्म स्वरूपना वास्तविक स्वरूपना दर्शन थाय। विविदिशा जन्मे तो ए प्रमाणे पछी करवानु शु तो श्रवण मनन निदिध्यासन लक्षण ने प्रमाण ए घटाववाना, प्रमाण वडे अनुभव करवानो, लक्षण वडे ओळखाण एटले लक्षण घटावता जवानु। लक्षण शु छे तो आ अनात्माथी पृथक करीने आत्माने जोवानो छे, निर्भेळ आत्मानो आनंदनो अनुभव करवानो छे। तो अनुभव कई रीते थाय, शुद्ध अंतकरण वडे थाय, ने निर्भेळ एने ओळखीए कई रीते तो लक्षणो वडे आचार्यना श्रवण मनन निदिध्यासन वडे। तो वास्तविक स्वरूपनी ओळखाण ए खूब ज महत्वनी छे। अविद्याने लीधे जे पोताने करता भोगता प्रमाता माने छे एज हकीकत में अविद्याना कार्य थी मुक्त छे। अने आवी रीते अनिशया शोचती मुह्यमानः निमग्नः ए मारू स्वरूप नथी एवू जोवानू छे। देहाध्यास देह देहात्म बुद्धि वडे अनेक योनियों में जन्म मृत्युना चक्र में फरी रह्यो छूं त्यारे ज अनिशया शोचती मुह्यमानः ए मारा विषयनी साची वास्तविकता नथी। शुद्ध आत्मा ने अशुद्ध उपाधिना संबंध वालो मानू ए अनिशया शब्द दे छे अने आचार्य आवी रीते समझावे छे के पोताना विषे नीचता लघुता नी ग्रंथि सेववी, एटले शुद्ध आत्मा ने उपाधिना संस्पर्श उपाधिना तादात्म्य वालो मानवो, एटले के शुद्ध आत्मा ने अशुद्ध के मलिन मानवो, सर्वव्यापक सर्वेश्वर सर्वात्मा सर्वना अधिष्ठान एवा आत्माने अस्थिवादी प्रियने परिच्छिन्न एक उपाधिमा सीमित दीनहीन मानवो ए लघुता ग्रंथि छे। शुद्ध आत्माने उपाधिना धर्मो विकारो वाळो मानवो ए नीचता छे। अने लघुता कोने कीधी, सर्वात्मा सर्वनु सर्वमा व्याप्त सर्वमा जे अधिष्ठान स्वरूपे छे एने एक उपाधिमा बद्ध दीनहीन मानवो ए लघुता ग्रंथि छे। अने पछी कर्मरूपी वायु थी अनेक जग्याए फंगोळावू पोताने दीनहीन माने तरंग तो पछी मोटा तरंग थी ए फंगोळाए किनारा साथे अथड़ाय अने मृत्यु पामे अने पाछू नवू जन्मे। तो कर्मरूपी प्रारब्ध थी संचालित पोताने मानवो फंगोळातू होय ने तरंग तरंग फंगोळातू होय त्यारे एने विवेक करवानु सूझे ज नहीं। नानु तरंग मोटा तरंग थी ज्यारे फंगोळातू होय त्यारे ए नाना तरंग तू जरा विवेक कर एवं बधु थाय ज नहीं। लेके कर्म हूँ गमे तेम करीने आ मोटा तरंगनी जे पछड़ाट छे ने एनाथी मुक्त थई जाऊ। એટલે દુઃખ અનિશયા શોચતી મુહ્યમાનઃ જ્યારે મોહિત થઈને શોકગ્રસ્ત હોય જીવ કે અહંકાર ત્યારે એને એવું સૂઝતું જ નથી કે મારું સાચું સ્વરૂપ શું છે। એ ગમે તે રીતે મોટા તરંગની પછડાટમાંથી મુક્ત થવાનો જ પ્રયત્ન કરે છે। આપણને એવું થાય કે આ સ્વરૂપ જ્ઞાન આટલું સાંભળીએ છીએ આપણે તો તરત એ સ્વરૂપ જ્ઞાનમાં સ્થિત થઈ જવાનું કેમ આપણને સૂઝતું નથી,
હજી પણ કર્મનો વ્યવહાર અને કર્મફળનો ભોગ ને આ તે બધું એટલું ને એટલું જ સાચું લાગે છે આપણને. આ વ્યવહારનું મિથ્યાત્વ કેમ સમજાતું નથી? તો એ જ સમજવાનું. તરંગ મોટા તરંગથી ફંગોળાતું હોય ને ત્યારે એને સૂઝતું જ નથી કે હું મારા જળ સ્વરૂપનો વિચાર કરું. એટલે કર્મ અને ફળની જલ્દી એટલી બધી છે ને કે આટલું કરીને હું મુક્ત થઈ જઈશ શોકથી. હવે ત્યાં જઈશ ને એટલે હું શોકથી મુક્ત થઈ જઈશ. ત્યાં જઈશ, કંઈક કરીશ, કંઈક કરવાથી જ શોકથી મુક્ત થઈ જઈશ ને એવું જ માની રહ્યો છું હું પોતાને. વિચાર કરવાની જરૂર જ હું અનુભવતો, એટલે કે એની જરૂરિયાતની સંભાવના જ રહી નથી. તો ક્યારે આવું થાય? તો એટલા માટે શ્રુતિ યદા શબ્દ વાપરે છે. તો ક્યારે તરંગ પોતાના જળ સ્વરૂપને વિચારે? તો એના માટે આપણો કોઈ પ્રયત્ન, એટલે શક્ય જ નથી કે તરંગ પોતાના જળ સ્વરૂપનો વિચાર કરે. કર્મ અને કર્મફળમાં ના ચક્રમાં મોહિત થઈને જ્યારે શોકગ્રસ્ત છીએ ને ત્યારે જાતે સંભાવના જ નથી. જો દસમા છોકરાના ઉદાહરણમાં પણ સવારથી સાંજ સુધી દસમાને બધા અનિશયા શોચતી, અનિશયા અનિશયા શોધતી મુહ્યમાન. દસમા છોકરાઓ બધું શોધી જ રહ્યા છે. કોઈક એવા એવા લોકોનો પુણ્ય થાય ભેગા, તો ઓલો ઉપદેશક કોઈક બ્રહ્મચારી કે વડીલ માણસ આવે કે આ છોકરાઓ શેના માટે તમે આવી રીતે શોકગ્રસ્ત છો, એટલે ફલા એના માટે શું જોઈએ? તો નિષ્કામ પુણ્ય ભેગું થયેલું હોવું જોઈએ. નિષ્કામ કર્મ, નિષ્કામ ધર્માચરણ, નિષ્કામ ઉપાસનાથી જે પુણ્ય મળે એ પુણ્ય જ્ઞાન માર્ગે, વિચાર માર્ગે આગળ લઈ જાય, વિવિધ દિશા જન્માવે, ગુરુની પ્રાપ્તિ કરાવે, શાસ્ત્રોનું શ્રવણ મનન નિધિધ્યાસન ની તક ઉભી કરી આપે. ઉપદેશ માટે ગુરુમાં કરુણાનું નિષ્કામ પુણ્ય, નિષ્કામ પુણ્ય કર્મ એટલે શું? એટલે મારે કરવાનું શું નિષ્કામ પુણ્ય કર ભેગા કરવા હોય તો? નિષ્કામ કર્મ કરને કા, વો નિષ્કામ ઇઝ એન એટીટ્યુડ, કર્મ પાછળની ભાવના છે. તો નિષ્કામ કર્મ એટલે કર્મનું કોઈક વિશેષણ નથી એકચ્યુઅલી. કર્મનો દેખાવ એ નિષ્કામ નથી, કર્મ પાછળની ભાવના, એટીટ્યુડ ઇઝ નિષ્કામ, નિસ્વાર્થ ભાવના. તો નિષ્કામ કર્મ એટલે શું? નિષ્કામ નિસ્વાર્થ ભાવના, એટલે કર્મ કરું ત્યારે હું નિષ્કામ ભાવનાને કઈ રીતે જાળવી રાખું? હું મારા પોતાના સ્વાર્થ માટે કઈ ના કરું. નિષ્કામતાનું આવાહન આપણે કઈ રીતે કરી શકીએ? ચલો સ્વાર્થપૂર્ણ ના કરવું, એટલે સ્વાર્થપૂર્ણ એટલે હવે એ તો આપણે કોઈ શિક્ષક છે એટલે પહેલી તારીખે પગારની તો અપેક્ષા રાખે જ ને, તો એ નિષ્કામ કઈ રીતે બની શકે? નિષ્કામ બનવું એટલે ફળ વેચીને જ ઘેર આવવું? એવું નહીં, એ પોતાના બાળકોને જે ભણાવે એ પોતાના લાભ માટે નહીં, બાળકોના હિત માટે ભણાવે. બાળકોના હિત માટે ભણાવે. બીજું કઈ શેખરભાઈ, પ્રકાશભાઈ, નિષ્કામતા કઈ રીતે લાવું? નિષ્કામતા હા બોલ. જો નિષ્કામતા માત્ર ને માત્ર ઈશ્વરની સમજના આવાહનથી જ થાય. જ્યાં સુધી ઈશ્વરનું સર્વ સામર્થ્ય નહીં જોઈએ ને ત્યાં સુધી નિષ્કામતા કે નિસ્વાર્થતા આવવાની નથી. ઈશ્વરે જે કંઈ પણ સૃષ્ટિનું સર્જન કરેલું છે, સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો, નક્ષત્રો, વૃક્ષો, નદીઓ, આ બધું કેવું છે? યજ્ઞ ભાવે પોતાની જાતનું સમર્પણ કરી રહી છે, પરોપકાર કરી રહી છે, વળતા ઉપકારની અપેક્ષા વગર સંપૂર્ણપણે પોતાની જાતને હોમી રહી છે. યજ્ઞ ભાવે પોતાનું આત્મસમર્પણ કરી રહી છે. કંઈ પણ
वर्ता उपकार नी अपेक्षा वगर, એટલે વળતા ઉપકારની અપેક્ષા વગર ઈશ્વરના સામર્થ્યથી આ બધું થઈ રહ્યું છે, ઈશ્વરની આજ્ઞા છે, માટે હું ભણાવું છું. શિક્ષકે પોતે સમજવાનું છે શું કે મારે ભણાવવું છે ને છોકરાઓને, એટલા માટે હું ભણાવું છું, મને ગમે છે ને એટલા માટે ભણાવું છું, અને મને જે નથી ગમતું ને એ હું નહીં કરું, સ્કૂલમાં જઈને કતરા પોતું નહીં કરું, હું બાળકોને ભણાવીશ, હું મેથ્સ ભણાવીશ, કેમેસ્ટ્રી નહીં ભણાવું. તો એવું નહીં કે જયારે જે તક મળે ને, હવે કેમેસ્ટ્રી નો ટીચર ના આવ્યો હોય, માંદો પડી ગયો હોય, તો પછી કેમેસ્ટ્રી ભણાવવું પણ પડે, એને તો આવડતું જ હોય એવું માની લઈએ આપણે અત્યારે. તો મને આ નથી ગમતું અને મને આ ગમે છે એ એક તો છોડવું પડશે, જે પરિસ્થિતિ કે સંજોગો છે ને એમાં મારું શું કર્તવ્ય છે, ઈશ્વરે મને આ સંજોગોમાં મૂક્યો છે તો મારું શું કર્તવ્ય છે, મારી જે કળા છે એ કળા મને જે ભગવાને આપી છે એને હું પ્રદાન કરું, હું કન્ઝ્યુમર નહીં પણ કોન્ટ્રીબ્યુટર બનું, એને હું પ્રદાતા બનું, ઈશ્વરની આજ્ઞા સમજું. પછી ઈશ્વરની આજ્ઞા સમજીને હું ખબર છે 7-7 કલાક ભણાવું છું, એટલે મારા સામર્થ્યથી ભણાવું છું એવું નહીં, ઈશ્વરના જ સામર્થ્યથી આ ભણાવી રહ્યો છું, ઈશ્વરની આજ્ઞા છે, ઈશ્વરનું સામર્થ્ય છે, પછી હું ચાલો મહેનત કરું એનું ફળ તો મને મળવું જોઈએ ને, ફળ ઉપર પણ અધિકાર નહીં રાખવાનો, અધિકાર એટલે મારી મહેનતનું આ ફળ છે, પગાર વહેતા વહેતા ઘેરે આવવાનું એવું નહીં, જે ફળ મળે છે એના ઉપર હું અહમ મમ એવો અધિકાર રાખવાનો નથી, સમષ્ટિનો માલિકી ભાવના રાખવાની નથી, માલિકી ભાવનાનો ત્યાગ કરવાનો છે. એટલે આ ખેડૂતો વગેરે જે છે એ જયારે અનાજ પાકે પછી એ અનાજને પોતાના ઘરે લાવે ને પેલા સમષ્ટિનો ભાગ એમાંથી કાઢી લેતા હતા, અત્યારે ખબર નહીં પણ એમ સમષ્ટિનો એક હજામનો ને એક શિક્ષકનો ને એક આનો ને આવી રીતે બધો ભાગ કાઢી લેતા હતા, સમષ્ટિને અર્પિત કરીને જ ભોગવવાનું, મંદિરનો ગુરુજીનો બધાનો ગામમાં જે કંઈ પણ હોય આવી રીતે એ બધાનો ભાગ કાઢી લેતા હતા. માલિકી ભાવનાનો ત્યાગ, સારામાં સારી રીતે કરવાનું પણ માલિકી ભાવના, મારા સામર્થ્યથી કરું છું, આ બધી નિષ્કામતાનું આવાહન છે. નિષ્કામતાનું આચરણ કરીશ, હું નિષ્કામતાનું આવાહન કરીશ મારા કર્મમાં, પછી મારું કોણ ધ્યાન રાખશે, ઈશ્વર ધ્યાન રાખે, એટલે બધો ફળને હું સમષ્ટિમાં વહેંચી દઉં તો પછી મને મારું ધ્યાન કોણ રાખશે, યોગક્ષેમમ વહામી અહમ, એટલે કે પરમાત્મા જ ધ્યાન રાખી રહ્યા છે. આપણને આ દેહનો ભરોસો છે એના બદલે ઈશ્વરનો ભરોસો જન્મે એ ખૂબ જ અગત્યનું છે. એટલે વિવિદિશા ત્યારે જ જન્મશે જ્યારે નિષ્કામ કર્મ અને ઉપાસના રૂપી ભાથું ભેગું થયું હશે, અને ભેગું તો થયું હોય ઈશ્વરની કૃપાથી એ ફલોન્મુખ થાય ત્યારે આ થઈ શકે છે. અને નિષ્કામ આ જુષ્ટમ યદા પશ્યતિ અન્યમ ઈશમ, તરંગ પોતાના જળ સ્વરૂપને જોશે, ઘડો પોતાના માટી સ્વરૂપને જોશે, ત્યારે સઘળે એની જ મહિમાને જોશે. એટલે આવી રીતે વિવિદિશા પૂર્વક શાસ્ત્ર શ્રવણ મનન નિવિદ્યાસનથી પોતાના વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન થશે. વાસ્તવિક સ્વરૂપનું જ્ઞાન શું થશે, સર્વાત્મા રૂપે વાસ્તવિક સ્વરૂપની ઓળખાણ થાય ત્યારે ખબર પડે છે કે જે હું પોતાને અવિદ્યાથી કલ્પિત એવો અહંકાર વ્યક્તિત્વ એક ઉપાધિમાં સીમિત માનું છું, એ હું એક ઉપાધિમાં સીમિત નથી, સર્વમાં અસ્થિભાતિ પ્રિય અધિષ્ઠાન રૂપે સર્વનો આત્મા છું. એટલે પોતાને એક ઉપાધિમાં સીમિત માનવું, એવો જે દેહાત્મ બુદ્ધિ દેહાધ્યાસ છે એ મિથ્યા અધ્યારોપિત છે, પોતાને શિવ સ્વરૂપથી અભિન્ન જાણે ત્યારે એ જગતરૂપી પોતાના મહિમાને જુએ છે. તો સમાને વૃક્ષે પુરુષો નિમગ્ન, સમાને આપણે એવું લાગે છે કે સમાને એક જ વૃક્ષ એક જ શરીરમાં બંને રહેલા છે, તો સમાને તો સહ તો માન એટલે અભિમાન ઘમંડ અથવા તો દેહાત્મ બુદ્ધિ, તો માન સહિત એ અહીંયા રહેલો છે, સ માને એટલે કે સહ અભિમાન સહિત અભિમાન વાળા શરીરમાં આ પુરુષ નિમગ્ન અનિશયા શોચતી. તો સુંદર અર્થ કર્યો છે સમાનેનો કે અભિમાન સહિત
આ પુરુષ અવિવેક ને લીધે અનિશયા શોચતી મુહ્યમાન મોહગ્રસ્ત થઈને પોતાને દીનહીન માની રહ્યો છે. અનિશયા પોતાને ઘડો પોતાને એક ઉપાધિમાં સીમિત માને, માટી પોતાને એક ઉપાધિમાં સીમિત માને તો શોકગ્રસ્ત જે થઈ જાય. પોતાનાથી અનેક એવા મોટા ઘડાઓને જુએ અને એની મહિમાને જોઈને એ શોક કરે અને પોતાના વાસ્તવિક સ્વરૂપને જાણે તો પછી એ શોકથી મુક્ત થઈ જાય, પોતાના અનંત સ્વરૂપને જાણે. તો સાક્ષી ચૈતન્ય સમાને વૃક્ષે, તો સાક્ષી ચૈતન્ય પણ એ જ કાર્યકરણ સંઘાત ઉપાધિમાં અભિવ્યક્ત થાય છે જ્યાં અહંકાર પોતાને શોકગ્રસ્ત જાણી રહ્યો છે. તો કરવાનું શું? હે અહંકાર, તારો નિશ્ચય ખોટો છે. અહંકારને જ સંબોધીને અહંકારને વિવેક પ્રદાન કરવાનો છે. હે જીવ, હે અહંકાર, જે તું પોતાને એક ઉપાધિમાં સીમિત માની રહ્યો છે ને, એ તું ઉપાધિનું તાદાત્મ્ય છોડ, ઉપાધિમાં સલામતી છોડ અને દેહનો ભરોસો છોડીને દેવનો, ઈશ્વરનો ભરોસો તું રાખ. તું, તારો નિશ્ચય ખોટો છે. તું પોતાને સંસારી માને છે ને ત્યારે જ સંસારી નથી. દેહાભિમાનને લીધે અસહાયતાથી પીડાય છે, એના બદલે સ્વયંને ભોગતા માનીને બેઠો છે. એ ભોક્તૃત્વનો ભ્રમ છોડાવવા માટે જ્ઞાનની જરૂર છે. ભોક્તૃત્વનો ભ્રમ છોડાવવા માટે વિવેક જ્ઞાનની જરૂર છે. સાક્ષીને ભ્રમ થયો નથી હકીકતમાં, સાક્ષીને ભ્રમ થયો નથી. ભ્રાંતિવશ ભોગતા અને સાક્ષી ભેગા થઈ ગયા છે. ભ્રાંતિવશ ભોગતા અને સાક્ષી ભેગા થઈ ગયા છે તો એને છૂટા પાડીને જોવાનું છે કે અંતઃકરણની વૃત્તિ ભોગતા છે અને સાક્ષી ચૈતન્ય તો માત્ર ઉજાળનાર જ છે. તો ભ્રાંતિ અને વિવેક બંને ભોગતામાં જ થયેલા છે. જો ભ્રાંતિ અને વિવેક, ભ્રાંતિ એટલે ભોગતા અને સાક્ષી ચૈતન્ય એક થઈ જવું, એક માને છે કોણ? ભોગતા જીવ જ માની રહ્યો છે. અને વિવેકથી વિવેક જ્ઞાન પણ કોને પ્રદાન કરવામાં આવે છે? આવી રીતે ભોગતાને જ. એટલે ભોગતામાં જ અહંકાર અને સાક્ષી ચૈતન્ય એક થઈ ગયા છે અને એને જ તત્વ જ્ઞાન એટલે કે વિવેક જ્ઞાન પ્રદાન કરવામાં આવે છે. અજ્ઞાનથી ચૈતન્યમાં ભોગતાપણું કલ્પિત છે. અજ્ઞાનથી જ, ભ્રાંતિ થકી જ બંધન અનુભવાય છે. તો ભ્રાંતિની મુક્તિ થકી મુક્તિ છે. બંધન અને મોક્ષ બંને વ્યવહારિક સ્તરે છે. ઉપદેશ, તત્વજ્ઞાનનો ઉપદેશ અને સંસારનો સુખ દુઃખ અનુભવ, આ બંને વ્યવહારિક સ્તરે છે. બંને સાચા નથી. બંધન અને મોક્ષ, બંધન એ ભ્રાંતિ છે અને એ ભ્રાંતિમાંથી મુક્તિ એ જ મોક્ષ છે. બંને કલ્પિત છે. અહંકાર સાથેના તાદાત્મ્ય અભ્યાસથી જ સુખ દુઃખને વહોરે છે આ ભોગતા. પોતાનામાં સુખ દુઃખને વહોરે છે, પરંતુ સ્વયં એનાથી મુક્ત જ છે. એટલે ભોગનો ભ્રમ અને વિવેકનું જ્ઞાન આ બંને વાસ્તવમાં નથી. વાસ્તવમાં નથી એટલે ભોગના ભ્રમથી મુક્ત કરવા માટે જ એને વિવેક જ્ઞાન આપવામાં આવે છે. જ્ઞાતતા અને અજ્ઞાતતા બંને ચૈતન્ય સાક્ષીમાં અધ્યારોપિત છે. અજ્ઞાતતા અધ્યારોપિત હતી માટે અધ્યારોપિત જ્ઞાતતા વડે એને જ્ઞાનનો ઉપદેશ આપવામાં આવ્યો અને અવિવેકથી મુક્ત કરવામાં આવ્યો. જુષ્ટમ યદા પશ્યતિ અન્યમીશમ, પશ્યતિ યદા પશ્યતિ, તો એવો જયારે વિવેક આપવામાં આવે. તો વિવેક એટલે શું? સ્વપ્નનો વાઘ જે સ્વપ્નમાંથી આપણને જગાડે. તો સ્વપ્નનો વાઘ સ્વપ્નમાંથી જગાડીને જાગ્રતમાં આવે? સ્વપ્નનો વાઘ આવી જાય તો જાગ્રતમાં ના આવે? એવી જ રીતે સ્વપ્નનો વાઘ એ વિવેક જ્ઞાન છે. એ વિવેક જ્ઞાન પણ પોતે શમી જાય છે. વિવેક વૃત્તિ, જ્ઞાન વૃત્તિ જે છે એ જગાડીને પોતે નિવૃત્ત થઈ જાય છે. ફટકડીની જેમ અવિવેક અને વિવેક બંને વ્યવહાર ભૂમિમાં છે. બંધન અને મોક્ષ બંને વ્યવહારિક સત્ય છે. અવિવેકના અધ્યારોપથી બંધન છે, વિવેકના આરોપથી જ મોક્ષ છે. તો અધ્યાસ જે છે એ આપણે ભૂલથી કરી બેસીએ છીએ.
અધ્યારોપ જે છે એ શાસ્ત્ર આપણને કહે છે. શાસ્ત્ર જે કહે ને એને અધ્યારોપ કહેવાય, આપણાથી જે થઈ જતું હોય ને એને અધ્યાસ કહેવાય. એટલે અધ્યાસ અવિવેકની ઉપજ છે. શાસ્ત્ર આપણને જ્ઞાનનો, આપણા ઉપર જ્ઞાનનો, વિવેક જ્ઞાનનો અધ્યારોપ જ કરે છે. એટલે સાક્ષીની જે વાસ્તવિક સ્વરૂપની જે ઓળખાણ આપે છે એ જ્ઞાન વૃત્તિ પણ હકીકતમાં અધ્યારોપ જ છે, પણ શાસ્ત્ર કરે છે ને માટે એને અધ્યારોપ કહેવાય, આરોપ કહેવાય. અને આપણાથી જે થઈ જતું હોય ને એને અધ્યાસ કહેવાય. તો અધ્યાસથી મુક્ત કરવા માટે શાસ્ત્ર આ સ્વપ્નના વાગ બનીને આપણને જગાડે છે, વિવેકનો અધ્યારોપ, વિવેક રૂપી આરોપ કરે છે આપણા ઉપર. તો આવી રીતે આ જ સૂરમાં આગળના મંત્રો પણ છે કે કેવી રીતે આ ભોગતા પોતાના વાસ્તવિક સ્વરૂપની ઓળખાણ પ્રાપ્ત કરે છે, કઈ રીતે એ મુક્ત થાય છે, એ જ સૂરમાં આગળના મંત્રો પણ છે. એને હવે ગુરુવારે જોઈએ. ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદમ પૂર્ણાત્ પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. હરિ ઓમ શ્રી ગુરુભ્યો નમઃ. હરિ ઓમ.